હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે વિડીયોમાં આપણે શું ભણશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ચતુષ્કોણ. મિત્રો અમે આપણે પ્રમેય 8.4 છે એ આ વિડીયોની અંદર ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો પ્રમેય 8.4 શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સમયના ખૂણા સમાન હોય. આપણે આનો ઉપયોગ કરતા જ આવ્યા છીએ, પણ આપણે એને સાબિત કરવાનો છે મિત્રો. તો સમાંતર બાજુ ચતુષ્કોણ જે છે એ આપેલું છે અને એના સામ સમયના ખૂણા સરખા સાબિત કરવાના છે. એટલે જે આપેલું હોય પક્ષમાં શું? ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને સાધ્ય શું સાબિત કરવાનું છે? તો કે સામ સામેના ખૂણા B બરાબર D અને A બરાબર C. તો બંને પરિણામ લખી દીધા. તો હવે આપણે જોઈએ સાબિતી. તો સાબિતીમાં સૌપ્રથમ આપણે શું કરશું? એક વિકર્ણ AC દોરો. તો સાબિતીની શરૂઆત ત્યાંથી જ કરવાની કે વિકર્ણ AC દોરો. ચલો, આ વિકર્ણ દ્વારા જો બે ત્રિકોણનું વિભાજન થયું, જો ત્રિકોણ ABC અને CDA બે ત્રિકોણ થયા. હવે આપણને શું કીધું છે? ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ છે. તો યાદ કરો પ્રમેય 8.2 કે જો કોઈ ચતુષ્કોણ સમાંતર બાજુ હોય તો એના સામસામેની બાજુ કેવી હોય મિત્રો? સરખી હોય. તો આપણે લખવાનું છે કે ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA માં બંને ત્રિકોણમાં આ જે બાજુ છે ને અનુરૂપ આ ત્રિકોણમાં આ બાજુ થશે સરખી. એટલે કે BC બરાબર AD. BC બરાબર AD. કારણમાં શું લખશું? પ્રમેય 8.2 મુજબ, અથવા તો પ્રમેય મુજબ લખો તો પણ ચાલે. તો આપણે સામસામેની બાજુ સરખી બતાવી, એટલે કે આ ત્રિકોણમાં આને અનુરૂપ બાજુ છે, આ ત્રિકોણમાં આ થશે. એવી જ રીતે આપણે આ બાજુને અનુરૂપ આ બાજુ થશે, એટલે કે AB બરાબર CD. કારણમાં લખશું પ્રમેય 8.2. અને AC જે છે એ સામાન્ય બાજુ છે, એ તો સરખી જોવાની. તો આપણે લખી દઈએ કે AC બરાબર AC. કારણમાં લખશું સામાન્ય બાજુ. ચાલો, બા શરત લાગુ પડે છે ને અહીંયા, કે જો આ ત્રિકોણમાં બાજુ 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 ને અનુરૂપ આ ત્રિકોણની અંદર બાજુને કેવી છે? સમાન છે. એટલે 3 શરત બા શરત અહીંયા લાગુ પડે છે. એટલે આપણે લખી શકીએ કે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA. ખ્યાલ આવે છે કઈ શરત? તો કે બા. ચલો, હવે બંને ત્રિકોણ છે એ કેવા થઈ ગયા છે મિત્રો? એકરૂપ થઈ ગયા છે. તો એના અનુરૂપ અંગો પણ કેવા હશે? સરખા હશે. એટલે કે બંને ત્રિકોણ એકરૂપ છે તો B ને અનુરૂપ ખૂણો કયો થશે? ખૂણો D. કેવો હશે? સરખો હશે. કારણ કે બે ત્રિકોણ હવે કેવા છે? એકરૂપ છે. તો આપણે લખી શકીએ માટે ખૂણો B બરાબર ખૂણો D. કારણમાં શું લખશું? તો કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણા તો CPCT. ખ્યાલ આવે છે? તો હવે જો આપણને B બરાબર D તો મળી ગયું, આ પરિણામ પણ આપણે સાબિત કરવું પડશે. તો તમે લખી શકો આવી જ રીતે, અથવા તો એવું પણ લખી શકો કે BD વિકર્ણ દ્વારા આવી જ રીતે BD વિકર્ણ દ્વારા બનતા ત્રિકોણ. કયા ત્રિકોણ મિત્રો? તો કે BD વિકર્ણ રાખો તો કયા ત્રિકોણ બનશે? તો કે BAD, પછી અહીંયાથી જ શરૂ કરવાનું DCB. BAD ત્રિકોણ BAD અને BAD અને DCB. જો અહીં વિકર્ણ BD હોય તો એ બે ત્રિકોણ બને ને, BAD અને DCB ત્રિકોણ DCB કેવા થશે? એકરૂપ થશે. જેમ આ ત્રિકોણ એકરૂપ થયો એવી જ રીતે આ પણ ત્રિકોણ કેવા થશે? BD વિકર્ણ દ્વારા બનતા ત્રિકોણ એકરૂપ થશે. માટે જો ત્રિકોણ બંને એકરૂપ થશે, આ બાજુનો પેલી બાજુનો, તો એને અનુરૂપ ખૂણો કયો થશે? C. એ કેવો થશે? સરખો. માટે ખૂણો A બરાબર ખૂણો C. કારણ કે
સીપી સીટી અથવા તો એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ. તો A બરાબર C મળી ગયું, B બરાબર D મળી ગયું, તો નીચે લખી દેવાનું કે જે સાબિત થાય છે. આનો એક મિત્રો સ્ક્રીનશોટ લઈ લો જેથી કરીને તમે લખી શકો. બસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં જો નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરેલી જ હોય તો પ્લીઝ આ વિડીયો લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.